શિયાળામાં બનતા નોર્મલ ઓરો રોટલો ખાઈ થાકી ગયા હોય અથવા તો જેને ઓરો રોટલો ખૂબ જ ભાવતા હોય તેના શોખીન માટે આજે એક અનોખી રીતે બનતા રજવાડી ઓળા સાથે દાળ બાટીની બાટી જેવા એકદમ નાના એક જ બાઈટમાં ખવાઈ જઈને તેવા સ્ટફ ટીકી રોટલાની એક નવી રેસીપી લઈ આવી છું. રોટલા ખાવાની ના પાડતા પણ આ ટીકી રોટલા જોઈ મોંમાં મૂકી દેશે એટલા અવનવા સ્વાદિષ્ટ. શરૂઆત રજવાડી ઓળો બનાવવાથી કરવા માટે અહીં એક મોટું વજનમાં આશરે 500 ગ્રામ ઓળાનું રીંગણ લઈ તેમાં ચપ્પુ વડે આ રીતે બધી સાઈડ કટ લગાવી લેવાના છે, જેથી ઓળાના રીંગણ શેકાતા સમય ના લાગે. સાથે સાથે સહેજ એવું તેલ ઉમેરી આખા રીંગણ ઉપર લગાવી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર શેકવાની જાળી રાખી તેના પર તેલ લગાવેલું રીંગણ રાખી દેવાનું. તેની સાથે એક મોટી સાઈઝનું ટમેટું, 4 થી 5 નંગ મોટી કળીવાળું લસણ અને 2 નાની સાઈઝના લીલા તીખા મરચાં શેકાવા ઉમેરી દઈએ. ટમેટા રીંગણ શેકાઈને એ દરમિયાન બીજા ગેસ પર પેન રાખી તેમાં 1 ટીસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી ગરમ થતા ઘીમાં 1/4 ટીસ્પૂન હિંગ, 5 થી 6 કળી સમારેલું લીલું લસણ સાથે અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરી ગરમ ઘીમાં સાતળવાના છે. સહેજ એવું સતળાતા લસણ ગુલાબી બ્રાઉન થવા લાગે ને એટલે તેમાં સમારેલી લીલી ડુંગળી અડધો કપ ઉમેરી અને મિક્સ કરી તેને પણ સાતળવાની છે. વચ્ચે બીજી સાઈડ જાળી પર શેકાતા રીંગણની સાઈડ ચેન્જ કરીએ અને લસણ તથા લીલા મરચાં શેકાઈ ઉપરથી કાળા પડી ગયા છે તો તેને ડીશમાં કાઢી લઈએ. એક બાજુ શેકેલા ટમેટાની સાઈડ પણ ચેન્જ કરી લઈએ. વધારે અડધી મિનિટ શેકાતા હવે ટમેટું અંદરથી સોફ્ટ થઈ શેકાઈ ગયું છે તો તેને પણ ફ્લેમ પરથી ઉતારી ડીશમાં કાઢી લેવાનું અને રીંગણની સાઈડ ચેન્જ કરી હજી વધારે શેકાવા દઈશું. આ બાજુ અડધી મિનિટમાં ડુંગળી અને લસણ સતળાઈ ગોલ્ડન બ્રાઉન કલરના સોફ્ટ થઈ ગયા છે તો આ સમયે તેમાં 1 કપ સમારેલી લીલી મેથીની ભાજી છે ને તે ઉમેરી દેવાની અને ડુંગળી અને લસણ સાથે વઘારમાં મિક્સ કરી અને સાતળવાની, જેથી ભાજી થોડી એવી ચડી અને સોફ્ટ થઈ જાય. લગભગ આ રીતે 1 મિનિટ સાતળ્યા પછી લસણ ડુંગળી સાથે મેથીની ભાજી સોફ્ટ થઈ જાય ને એટલે મસાલામાં 1/4 ટીસ્પૂન મીઠું, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દેવાનું. સહેજ એવું મિક્સ કરતા જ મસાલા બધા લસણ મેથી અને ડુંગળીમાં ભળી જાય ને અને સુગંધ આવવા લાગે ને એટલે 1 ટીસ્પૂન બેસન ઉપરથી સ્પ્રેડ કરી દઈશું અને તેને પણ ફટાફટ મિક્સ કરી લેવાનું. જરા એવું શેકાતા જ બેસન શેકાવાની સુગંધ આવે ને એટલે બની ગયેલા આ મસ્ત મજાના સ્ટફિંગને ગેસ પરથી ઉતારી અને એક ડીશમાં ઠંડુ થવા માટે રાખી દઈએ. એ દરમિયાન રીંગણ પણ એકદમ સરસ શેકાઈ ગયું છે તો તેને પણ ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે. હવે નીચે ઉતારેલા લસણ, મરચાં અને ટમેટા ઠંડા થઈ ગયા છે તો શેકાયેલા લસણના ફોતરા અલગ કરશું. અંદર જુઓ પ્રેસ કરતા એકદમ સરસ લસણ શેકાઈ ગયું છે. આનો સ્વાદ છે ને રજવાડી ઓળામાં બહુ જ સરસ આવે છે. એ જ રીતે ટમેટાની પણ કાળી છાલ અલગ કરી લેવાની અને મરચાંની છાલ અલગ કરવાની કોઈ જરૂર નથી. બીજી સાઈડ રીંગણની પણ કાળી છાલ છે ને તે આ રીતે હાથ વડે ધીમે ધીમે કરી અલગ કરી લઈશું. પણ થોડી થોડી એવી ક્યાંક કાળી છાલ રહી જાય ને તો તેનો ટેસ્ટ ઓળામાં બહુ સરસ લાગે છે. લગભગ બધી છાલ કાઢી લીધા પછી ડીટીયાનો ભાગ છે ને તે પણ ચપ્પુ વડે કટ કરી અલગ કરી લઈશું. હવે છાલ ઉખાડાયેલા રીંગણ સાથે ટમેટા, લસણ અને મરચાં એક ડીશમાં લઈ લેવાના અને ત્યાર પછી મેશર વડે આ રીતે બધું મેશ કરવાનું, જેથી બધું એકબીજામાં મેશ થઈ જશે અને મિક્સ થશે અને સ્વાદમાં રજવાડી ઓળામાં આ રીતે બન્યા પછી બહુ જ સરસ લાગે છે. આ સમયે કઢાઈમાં 4 ટેબલસ્પૂન શીંગ તેલ ઉમેરી ગરમ કરવા દઈએ. ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ સાથે સ્વાદ પ્રમાણે લીલા લસણની કળીઓ અને આદુ મરચાંના ટુકડા ઉમેરી મિક્સ કરતા જઈ અને સાતળવાના છે. લગભગ અડધી મિનિટમાં સતળાઈ ગોલ્ડન બ્રાઉન થઈ લસણની એકદમ સરસ સુગંધ આવે ને એટલે આ સમયે 2 ઝીણી લીલી સમારેલી ડુંગળીના ટુકડા પણ ઉમેરી અને સાતળશું. વધારે 1 જ મિનિટ સાતળતા ડુંગળી પણ ગુલાબી બ્રાઉન સોફ્ટ થવા લાગે છે તો આ સમયે તેમાં 2 ટમેટાના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી મિક્સ કરી સાથે મસાલામાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સતળાતા ડુંગળી ટમેટામાં મિક્સ કરી દેવાનું. હવે અડધી મિનિટ માટે કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈએ જેથી ટમેટા છે ને તે એકદમ જલ્દી સોફ્ટ થઈ જાય.
ત્યાર પછી ઢાંકણ ખોલતા જુઓ તેલ છૂટું પડી ઉપર આવી ગયું છે ને એકદમ સરસ સુગંધ સાથે ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે. તો થોડા એવા ટમેટાને આ રીતે પ્રેસ કર્યા પછી શેકી અને મેશ કરેલા રીંગણ, ટમેટા અને લસણનું મિશ્રણ સાથે વઘારમાં ઉમેરી દઈએ. ત્યાર પછી ઉપરથી ફક્ત અડધા લીંબુનો રસ જ નીચોવી દેવાનો છે અને બધું ગેસની લો ફ્લેમ પર મિક્સ કરવાનું, જેથી સતરાતા સોફ્ટ થયેલા ટમેટા સાથે શેકી અને મેશ કરેલા ટમેટા, લસણ, મરચાં અને રીંગણ બધું એકદમ સરસ મિક્સ થઈ એકદમ સરસ સ્મોકી ફ્લેવર સાથે સુગંધીદાર ટેસ્ટી ઓળો બની તૈયાર થઈ જશે. મિક્સ થયા પછી ઢાંકણ ઢાંકી માત્ર અડધી મિનિટ ઓળાને ચડવા દઈએ, જેથી સ્ટીમને લીધે મસાલા સરસ ભળી જાય. ત્યાર પછી ઢાંકણ ખોલતા અહીં જુઓ બધું તેલ છૂટું પડી ઉપર આવી ગયું. શેકેલા ફક્ત રીંગણા જ નહીં, ટમેટા અને લસણ સાથે બનેલા આ રજવાડી સ્વાદના ઓળાને સમારેલી કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. રજવાડી ઓળો બની તૈયાર થઈ ગયો છે. પણ એકદમ નવી રીતે બનતા બાટી જેવા ટિક્કી રોટલા બનાવવા માટે હવે એક પોળા વાસણની અંદર 1 કપ બાજરીનો લોટ ઉમેરી દઈશું. તેમાં સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી સાથે 1/4 ટીસ્પૂન અજમો હાથમાં લઈ સહેજ મસળી અને ઉમેરવાનો છે. છેલ્લે અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરી બધું લોટમાં મિક્સ કરવાનું છે. આ ટિક્કી રોટલામાં ઉમેરેલા આ મસાલાના કારણે સ્ટફિંગ સિવાય પણ સ્વાદમાં આ રોટલો એટલો સરસ બને છે ને કે એકલો ખાવ ને તો પણ મજા આવી જાય. મિક્સ કર્યા પછી હવે તેમાં જોઈએ તે પ્રમાણે પાણી ઉમેરતા જઈ રોટલાનો લોટ બાંધવાનો છે. અહીં એકસાથે પાણી ના ઉમેરતા ધીમે ધીમે પાણી ઉમેરવી અને મસળતું જવાનું, જેથી શું થશે કે આપણને લોટ એકદમ સોફ્ટ પણ નહીં થઈ જાય અને એકદમ કઠણ પણ નહીં રહે અને નોર્મલ રોટલાનો જેવો લોટ બાંધીને તેવો રોટ તૈયાર થશે. ત્યાર પછી આ લોટને મસળવાનો. બાજરાનો લોટ હોય કે જુવારનો રોટલો હોય, રોટલો બનાવવા માટે જેટલો લોટ મસળીએ ને એટલો લોટમાં થોડો એવું બાઇન્ડિંગ આવશે, સાથે સાથે રોટલા સ્વાદમાં એકદમ મીઠા બનશે. અહીં મસાલા સહિત જ આ લોટને મસળતા લગભગ 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. જુઓ હવે લોટનો એકદમ સરસ ગોળ લુઓ તૈયાર થઈ ગયો છે. પરંતુ આજે આપણે તેમાંથી મોટા રોટલા નથી બનાવવાના. તેના બદલે આ લોટમાંથી રોટલા બનાવવા માટે પહેલા ગેસની લો ફ્લેમ પર નોનસ્ટિક તવો અથવા તો સાદો તવો હોય ને તેને ગરમ કરવા રાખી તેના ઉપર 1 ચમચી ઘી ઉમેરી આ રીતે તવા ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. બાંધેલા બાજરાના લોટમાંથી થોડો એવો નાનો લુઓ હાથમાં લઈ ગોળ વાળી લેવાનો. ત્યાર પછી 2 અંગૂઠા આગળ રાખી 4 આંગળી પાછળ રાખી તેની મદદથી આ રીતે ટિક્કી માટેનું ઉપરનું લેયર તૈયાર કરવાનું છે. એક સરખી થિકનેસનું લેયર તૈયાર થઈ જાય ને એટલે આપણે બનાવેલું મેથી, લીલી લસણ, ડુંગળી અને બેસનનું સ્વાદિષ્ટ સ્ટફિંગ છે ને તે 1 ટીસ્પૂન લઈ આ રીતે બનાવેલા લોટના લેયરમાં વચ્ચે ઉમેરી દઈએ. ત્યાર પછી બધા સ્ટફિંગને લેયર વડે કવર કરી લેવાનું. ફરીથી ચારે બાજુથી સ્પ્રેડ કરતા જઈ લુવાને ચપટો શેપ આપી ટિક્કી જેવો શેપ આપશું. બસ બધું સ્ટફિંગ પેક થઈ ગયા પછી એટલે બનાવેલા આ સ્ટફ ટિક્કીને ગરમ થતા ઘીમાં લગાવેલા તવા ઉપર શેકાવા રાખી દઈએ. આ રીતે હવે આગળ લોટમાંથી ઉપરનું લેયર બનાવતું જવાનું અને સ્ટફિંગ ઉમેરી કવર કરી વાળેલી ટિક્કીને એક પછી એક તવા પર શેકાવા માટે ગોઠવી દેવાની. કારણ કે બાજરાનો લોટ વધારે સમય એમનેમ રહેશે ને તો કાળો પડવા લાગશે. અહીં જો આ રીતે ધીમે ધીમે કરી મેં બધા લોટમાંથી આખા તવામાં સમાઈને એટલા મસાલા સાથે બાજરાના સ્ટફ ટિક્કી રોટલા બનાવી તૈયાર કરી લીધા છે. નાના નાના રોટલા જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને, પણ હજી જોજો તો ખરા, બન્યા પછી એટલા સરસ થાય છે ને કે બસ ખાતા મન નહીં રોકાય. હવે પહેલા ઉમેરેલા આ સ્ટફ ટિક્કી રોટલાની સાઈડ ચેન્જ કરવાની શરૂઆત કરશું. જુઓ એક સાઈડ થોડા એવા શેકાય અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. ઘીમાં શેકાતા આ સ્ટફ ટિક્કી રોટલાની એટલી સરસ સુગંધ આવે છે ને કે પૂછો નહીં વાત. આ રીતે એક પછી એક બધી સાઈડ ચેન્જ કર્યા પછી બીજી સાઈડ પણ પ્રેસ કરતા જઈ અને શેકાવા દેવાના. અહીં જરૂર લાગે ને તો થોડું એવું ઘી ઉમેરવાનું, પરંતુ યાદ રાખી ગેસની ફ્લેમ લો જ રાખવાની, જેથી બાજરાનું ઉપરનું લેયર છે ને તે અંદર સુધી એકદમ સરસ શેકાઈ જાય અને ક્રિસ્પી બને. લગભગ 2 થી 3 મિનિટ બીજી સાઈડ શેકાયા પછી ફરીથી આ સ્ટફ ટિક્કી રોટલાની સાઈડ ચેન્જ કરશું. જુઓ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન પડ શેકાઈ ગયું છે. આ જ રીતે સાઈડ ચેન્જ કરતા જવાની અને પ્રેસ કરી શેકતા જઈ લગભગ 7 થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બધા ટિક્કી રોટલા ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના ક્રિસ્પી પડ સાથે શેકાય. આ રીતે ઉપરનું પડ છૂટું પડવાથી ક્રેક દેખાવા લાગશે, જેથી તમને ખ્યાલ આવી જશે કે આપણે બનાવેલા આ સ્ટફ ટિક્કી રોટલા છે ને તે પરફેક્ટ શેકાઈ ગયા છે. તો એક પછી એક આ બધા રોટલાને તવા પરથી નીચે ઉતારી લઈએ. સાંજની જમવાની ડીશમાં શેકેલા રીંગણ, ટમેટા અને લસણ મરચાંના
એક સ્મોકી ફ્લેવર સાથે બનેલા તીખા તમતમતા રજવાડી ઓળાને પીરસી લઈએ. એક અલગ જ સ્વાદને કારણે બનેલા આ રજવાડી ઓળા સાથે ગરમા ગરમ સ્ટફ ટીકી રોટલા બિલકુલ નાના નાના બાટી જેવા એક જ બાઈટમાં ખવાઈ જાય ને તેવા પણ પીરસીએ. આ રીતે બનતા રજવાડી ઓળો અને સ્ટફ ટીકી રોટલા સાંજે ઘરે એમ જ બનાવો કે પછી કોઈ મહેમાન આવ્યા હોય તો થોડી અલગ રીતે બનાવી અને પીરસો. એકદમ અલગ લાગશે. કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ તો ઓળો અને રોટલો છે. લીલી ડુંગળી સાથે પીરસેલા આ ટીકી રોટલાને હવે આપણે ચપ્પુ વડે કટ કરી અને જોઈએ. જુઓ, ઉપરથી ક્રિસ્પી પણ અંદરથી સ્ટફ મસાલા સાથે એકદમ ફ્લેવરફુલ 2 પડવાળો ટીકી રોટલો કેટલો સરસ બન્યો છે. આવું જોતા કોનું મન ખાવાથી રોકાય? તો ફ્રેન્ડ્સ, એકદમ નવી રેસીપી છે, એકવાર જરૂરથી બનાવી અને ચાખજો. અને ઓળા રોટલાનો આ ટ્વિસ્ટ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.